દેવી સતના કોયડા મારા હોય સત થાય બાપ સતનો કોયડો હોય ને સત થાય મારી વાલી વિદ્યાતાયો તન મના આજ તન મનાવું તન મનાવું મારા દાદા બાથાના વ્યવહારની જેવી મારા દાદા દલવાની જેવી જગતમાં કહેવાનું મારી નાચ જગતમાં કહેવાનું બાપ જાય પછી દીકરાના માથે બહુ વહેલું વેળાવો સમજો દીકરો હોય ને એના માથે બહુ વેળા આવે દેવીની વાતની આવી પડે ભાઈઓના વાતની આવી પડે ખદાના વાતની આવી પડે સંસારી વાતની આવી પડે બાપ આ તો સમજે એને હાલે મૂર્ખના કાનું આડા ડેર જણ વીતી પછી માથે પડશે ઘણના ઘા ઘણ હેઠે ઘણ ઉપર હોય અને લોઢું હેઠે હોય ને એ ઘણને ખબર ન પડે નાતી લ્યો કે લોઢાને કેટલું વાગે છે આ તો વાગે એને ખબર ન વાગે ને કાંઈ ખબર નથી ડબલ જાણી વસ્તી જાણી બાપા ધક્કો ન મરાય આવડી જગ્યાની માઇક પાતારે મારી ખાડો ને શરીરના વગરની ગેવી મારી મા મેલડી બાપને લઈને હાલી નીકળ્યા અગ્નિ દેવા વાલેસર વાડી મૂકી હડા મૂકી દીધા બાપના છોકરા મૂકી દીધા હેમચંદ દાદાને બાળવા હાલ નીકળ્યા અગ્નિ દેતા નહીં મને છેલ્લા પહેલા મારા હેમચંદના મુખના દર્શન કરી લેવા દો પછી અગ્નિ આપો ભાઈ જેટલું પાળો ને એટલું પૂન એ દેવીના દફતરમાં નામ લખી જાય એનું વહેતી ગામનું ગવાય એની ગરીબી ગવાય અત્યારે ગવાય છે ને દાદા જલવાની ગરીબી ગવાય છે ને
કે દઈ દીધી આજુ દઈ દીધી હા બોલજે મારી દેવી હા બોલજે મારી હા એ મારા વાલા ના બાબા એ મારા વાલા ના પ્રાણે તબલા રાખનો ઢગલો થયો મારી નાચની બોલી હાલો બેટા હાલો ક્યાં હવે આપણા હાથમાં કાંઈ નથી આપતા રાખનો ઢગલો થયો હા બોલજે દેવી હા બોલજે છતાં દીકરા વ્યારાટમાં ધારું હગા હતા વાલેશ્રી કુટુંબ હતું હાથ દીકરા હતા છતાં અંધારું ઓહો કેવું પૂન પાડ્યું છે દેવીના ચેવા રધન કર્યા છે વાડીમાં ગયા તા મહાદેવી હકત બોલી જાઓ બેટા હવાના મેળામાં જાઓ હું જેથી બોલાવું ને તેથી આવજો આવી સમજણ જેવી આપે છે મારે સાયલ બોલા હું કાય પોર બોલા પિયાળમાં જાય મને પ્રીતના બાજલા હસડા નહીં સાંડે તારી ઉશી પાડ્યું જેટલા ભુવા બન્યા છે જેટલા ભગત બન્યા છે ને એના માટે કહટી હોય શેની કહટી હોય ધર્મની રાડ પડે પોકાર પડે તા દેવી કરી ઉભા રહે કે મારી વસ્તીને કાંઈ ન કહીશ જે કાંઈ કહેવું હોય અમને કહી દેજે પણ વસ્તીને ધ્યાન રાખવું પડે અવારનવાર ડાટા કાઢે એ વસ્તી નો આવી જોઈએ ભાઈ હા પછી કાંક થાય તો દેવીને ક્યાંક મારી તારી દેવીએ કર્યું એમ પણ આપણે પોતે અવારનવાર ડાટા કાઢ્યા હોય એ કોઈ માથે ન લે મારી નાચ દેવીને મૂકીને ગવાય નહીં દેવી મૂકીને ભાગ્ય દેવીને મૂકીને જવાય નહીં દેવી મૂકીને ભાગ્યાડું થવાય નહીં દેવી કને કાળા રધનના રોવો ને તો દેવી હામે આવી ફિરાય ઈ દેવી સમજ્યા તંજી થઈ ગયા હેમચંદ જવાના હાડા તંજી તારી દેવીને ખબર પડી છે કે લાય મારી વસ્તી હોકમાં બેઠી હું હોક ભંગાવા છું દેવી પોતે સોનાની થાળી રૂપાની કંકાવટી લઈ અને હેમચંદની વસ્તીને હોક ભંગાવા જઈ સોનાની થાળી રૂપાની કંકાવટી લઈને હેમ
શ્યામચંદ્રનો હોક ભંગાવા હાલી નીકળી આની મને દેવડાયો બેઠેલો મારી નેવાનું નાચ બેઠેલી લડતનગરની મારી પાસે હાથ દીકરા બેઠેલા હાથની રાણીઓ બેઠેલી બટા ભાંગી નાખો હોક ભંગાવાઈશ તારે તો પાછું નાખ્યું તમારી તારે પેલો હોક ભાંગવો પડે પછી નો વસ્તી હોવો ના ના બટા ના પછી મારા હેમ સદની આજુ લાણી નથી હજી ને આજુ અંધારા ઝઘડે છે બાપ શાના માટે હોક ભાંગી શકો તમે બધા વસ્તી છો હોક ભાંગી નાખો ભાંગી નાખો મારા દીકરા હોક ભાંગી નાખો મારા હેમ સદની અમારા 100 મહિનાનો હોક છે અમારી દાદ કેવી 100 મહિનાનો હોક સાયર ઓ મારા સાયર મારી સાયર ની લેરું મરી એ મરી મારી સાયર ની લેરું મારી સાયર એ મારી સાયર હાથે જણા બોલ્યા એટલે કે માતાજી નહીં માને ભાંગી નાખો ને હોક ભાગો હોક હાથે જણા અહીંયા કંકાવટી લઈને ઢીલા કરી હાથે હોક ભાગ્યો ભાઈ ભાગી કાઢવી અને માતાજી શબ્દો કહેતા છે બટા હું જેથી બોલાવું ને તેથી આવજો હાથો હાથ નો આવતા અને આ બધા ખાવા પીવા વાળા ભાઈ દી જાય તો રાત જાય ને રાત જાય તો દી જાય ઘડીકમાં રંગ ચડે ઘડીકમાં રંગ ઉતરે દેવીનું કામકાજ એવું છે પણ સુવાસાઈની સામે હોય ને તો કોઈ દી રંગ ન ઉતરે સુવાસા હવા જોઈએ તાર સુવાસાઈની દેવી છે દેવીએ કોઈ નજરે ભાળી નથી પણ તમારા સુવાસાઈની કને હોય ને તો તમારું મનનું ધાર્યું કામ પૂરું કરે એ દેવી છે બધી આપણે કાવળી માલપા આપણા દેવી પૂજક સમાજની માલપા કઈ ધર્મ કઈ જેવું તેવું નથી પણ ધર્મ ત્યારે હાલ્યું જાય કે જગ્યાની માલપા વસ્તીનો કવા અડી ગયો હોય ને કાંક જાણી ક્યાંની ન હોય ને તારે દેવી હિમાલય વહી જાવલા ભાઈ અમને ન કીધું કે મારી હિમાલય ન જઈશ
પણ હિમાલય ચારે હોય જાય બાપ. જ્યારે ભાઈએ ભાઈઓમાં જ્યારે હપ ન હોય ને, ભાઈએ ભાઈઓમાં જ્યારે લાગ ન હોય ને, તેથી દેવી હિમાલય કાપી જાય બાપ. જ્યાં જાઓ ના ધર્મ છો કે આડું જ હોય. રાખજો ને એ પ્યોર અમારા ઘોઘા બારનો છે. અમારા ઘોઘા બારનો રાગ છે. જીવનને મારી વાહ જુદી રાતનો મોંઘો નામા વાહ મારા બાપ જલવાની દેવી વાહ શેહટ ને શેર નવ કોટી મારવા હાસી હોરટ ગેલી ગુજરાત બાણું લખ માળવાનો રાજા ઘરાટ જેવું રાજ રાજમાં રાજા હોય એની પરદા હારી હોય મરના એક દિવસ બીજો દિવસ થયો ને તા હાથે હામાં તાકવા મીડિયા કરી છે. મારી મધરી રાતના જરા કે દેવી તન મના હાલો હાલો એ મરહસડા હાલો ને હાલો મરહસડા સાયન કે મનાવા જાય ઇન કોણ મનાવ ઇન કોણ મનાવ થઈ ગયા એટલે હાથે જણા તૈયાર થયા પછી એટલે હાલો દેવી કને જવું છે બાપની બોલી પાડવા આશા પડી ધૂપ બદલી તો હવન કરવા માતાજીને ખબર પડી હવે તમને ઉમરામાં ગયા હતા ચા જ આવતો
તમારી હવન કરવા આવ્યો છે. તમને મેં ના નથી પાડી, તમને મેં હોક ભગાયો બરાબર છે, પણ મારા હેમસનની મેં મારે 100 મહિનાનો હોક છે. બટા 100 મહિના હું મને જગાડશો ને. મારી સનગના પવેડાની દેવી મારા બાપા જળવાની પારસમણી તન મનાવું જલવાના આગલાની દેવી મારી જાલુજી ભલાયું મારી મા તન મનાવ. તને કોણ મનાવે, તને કોણ મનાવે. મારી જીણી જીણી અને જીણી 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 મધરી રાતના જરા ગઈ જેવી. ઓ મારી મધરી રાતના જરા હાથ ગણા બોલ્યા, હાથ ગણા બોલ્યા, હાથ દીકરા બોલ્યા મારી વાલી વિદ્યા તારી, મારી વાલી વિદ્યા તારી. આશા પડી ધૂપ બદલી સોહવન તનવાનો લાગ્યો રામ જીવાની દેવી ના મહિલા. જોજે તારું માનેલું મઠા હોય નહીં, તારું બોલેલું ભોય પડા નહીં. મારા બાપ રામ જીવાની આયા ઘણી વસતી નારીથી મૂકી છે નહીં, આ ઘણી વસતી નારીથી મૂકી છે નહીં. મારા બાપા રામ જીવાની મજલાવરી પુત્રીના સ્વામી દેવી, મજલાવરી પુત્રીના સ્વામી બાપના દીકરાને મૂકીને જકારો હોય નહીં.
બાપના દીકરાને મૂકીને વેગળા નો દેવીથી વેગળા નો પડશો બાપ આ બોલ કે મારા દાદા રામજી રાની દેવી બનવા જાઉં પડશો નહીં મરદાર દેવીથી વિખુટા પડશો નહીં મરદાર ભગવા મરદાર એ દેવીથી વિખુટા પડશો નહીં બાપના દીકરીથી વિખુટા પડશો નહીં બાપ અને કોઈ નબળા ધારીને મૂકીને ભાગ્યનું બનશો નહીં મરદાર બાંધેલો બાપના દીકરાનો કોઈ નોખા ન પડશો મારી નાથ ભાઈથી વેગળા ન પડશો મારી નાથ મારા બાપ રામજીરાની દેવી બાબા વાલાના વિહામાં આ સુરતારી નો દોહ બાંધેલો કોઈ મોકા પડશો નહીં લાયું મારી બોલાયું હારું લાગે નહીં સુરતાલી નો દોહ બાંધેલો નોખા પડશો નહીં મરદાજ બાપના દીકરેથી વેગળા પડશો નહીં મરદાજ એ બાપના દીકરેથી કોઈ વેગળા ન પડશો મરદાજ ભાઈઓનો ભાવ વિકશો નહીં
મારી નાચનો વિહામો ભાંગશો નહીં મારી નાચ ઓ મરમ બાબા મરમ જોશીની કલમમાં બોલેલી માનસિંહભાઈ એની કલમની માલપા બોલેલી બટા કોઈ ખોટી ખાવા દઉં તો ભીગાની માલપા મને તાજમ લેશો ને બોલી નાથ અરે બેટી જોશીની મૂછમાં જોશીની કલમમાં આ મારા દાદા જલવાની દેવી બોલી હતી કે મારા માનસિંહા આજ મારી કીધી કર અને તારી કલમની માલપા તો કોઈ ખોટી ખાવા દઉં ને તો જીગાની મનમાં મને ફગત ને મને પાવાની દેવ મને ખોડિયા ને મને હંમેશની આગળ તાજબ લે છે જોશી એવા બની જશે ને તો દેવી જયારે હિમાલય હાલી જતી હોય ને તો જોશી એક હાકલો કરે ને કે મારે તારી વસ્તી જે કાંઈ કર્યું હોય તમે તારી કીધી ન કરી હોય પણ હું જોશીનો કેવો છું તારી જગ્યામાં આ જગ્યાની માતા હું માનસીનો કેવો છું બધા કોઈ છોકરી માટે તારી કીધી ન કરાવું ને તો તારી જગ્યાની માતા મને તાજમ લે છોડી બની નાખ માનસિંહભાઈ જેવા જોશી હોય ને એ દેવીને મનાવે અને કાક આવડી જગ્યાની માલપા મારા દાદા જલવા જેવા હોય ને એ દેવીને મનાવે બાપ જોજો જોજો મારો દુબલો વિકિશો નહીં મારી દેવીનો દુબલો વિકિશો નહીં મારા બસડા સાંભળો મારી નાચ સાંભળો મારી નાચ મારી દેવીનો દુબલો વિકિશો નહીં એ બધા ગીરમાં રાખો ગરીબી રાખો અને આ જગ્યાની મને મારો ઝુમલો બાંધેલો કોઈ ઝુમા લીખવા દઉં ને તો તમારા નામનો સાડીઓ બાંધજો ભાઈ તારી વસ્તી વહી જશે ને તો તારી દયા છે ને પાછી આવશે તું મારી હિમાલય નો છે હા બોલો મારી ના અમને 4 વાગે 4 નવાલા લેવા ઉભી થઈ અને તેની તારી વસ્તીને કહે છે કે આવો આવો મારી વસ્તી આવો કોઈ નોખા ન પડશે બધા નાની મોટી વાત હાટું થાય નાની મોટી વાત હાટું થાય કોઈ મારી સુરતાળીમાંથી કોઈ નોખા ન પડશે બધા સુરતાળીનો એક જીવ રાખો એક ભાવ રાખો અને જગ્યાની બાજુમાં ગરીબી રાખો બધા અને તમારો ગરીબીનો મેઘડા ખોનીનો કાંટો ન બની જાવ ને તો જગ્યાની બાજુમાં મને તાજબ લેશો ને બધા બધાન બાંધેલું કલમ બધુતા કાયદા બધુતા સુરતાળીનો એક જો બાંધેલો બધા 4 વાગે નવાડા લઉં ને 4 વાગે મને પૂછો
અને મારો સુરતાળીનો જવાબ ન આપી દઉં ને તો ભીખાની માગો મને તાજમ દેશોની બની રાજની દેવી હોય વિશ્વાસીની દેવી હોય મારી નાટ વિશ્વા વગરનું ધર્મ નથી અને જ્યારે ભાઈઓથી ભાઈઓ જ્યારે ડોખા પડે ને તેથી દેવીને વૈશાળું આહોડું આવી જાય બાપ તમારી વસ્તી નહોતી પડી હતી બાપા પણ ભાવથી અને ગરીબીથી મારી જગ્યાની મલમાં આવે અને સુરતાવલીમાંથી એક જો ડોખો પડવા દઉં ને તો જગ્યાની મલમાં મને તાજમ લેશો ને મને મારી માં રૂપણી મારી માં કે મારી માં રૂપણી તને બનાવ આ રૂપણી એટલે તારી વસ્તી જોતો ખરી મને તું ગાંડી ન બનીશ મારી તું કાને મીઠા ન માંડીશ તું આંખે ડાપો ન લઈશ માં તારો સુરતાળીનો બાંધેલો વ્યવહાર મારી માં રૂપણી આપો મારી માં દાદા જલુની મારા દાદા જલુની જેવી મારી માં રૂપણી મારું મજા થવા દશતી એ મારી માં રૂપણી મારા બાપ જલુનાની મારા દાદા જલુના ભાગવાની અરે મારી માં રૂપણી તને આવું તને હોટકાર કરી હોટકાર નથી જાતી તો મારી માં રૂપણી મારા બાપા જલવાની આજ ક્યાં વાત પોરણ વળી તને દંડ વળી મારા બાપુ જલવાની રોજે રોજે નહીં દુશ્મન રાજી કૃષ્ણ કાઠે આવી મારે બુડાડી શકી મારા દાદા જલવાઈ કતાવું આવતી ને ઉષાયા ભજી ધરતી
એ વાણ હાલ્યું જાય તારા વિશ્વાએ જગ્યામાં બેહે મારા દાદા જલવાની દેવી
જોશી દાદા અને આ પઢિયાર દાદા અને ભુવા દાદા અને રોહિતભાઈ એક જીરડીયાની ફરમાશ છે મારી એટલે તમારે બધા રમવાનું છે પાછું કાયદાસર. ખબર કેમ પડે કે આછી ભગત અહીંયા આવ્યા હતા? ભાઈ બીજા કોઈ વજ્ઞા ન પડતો અમારા વાળા છેલ્લા રાઉન્ડમાં હેરાન ન કરતા મને. બસ પૈસા લાગીને કોઈ બેસી જાઓ બધા. આવો આવો જોશી દાદા આવો. એમ ન હાલે. વાણિયા દાદા ભુવા પડિયા. હા રમવાનું હો બધાને કાયદાસર રમવાનું. રૂપણ માતાજીની છે. રૂપણ માતાજીની છે. હા તમને બધા પૈસા લાગી લેવા દો. બધા પૈસા લાગી લે પછી હું જીરણીયું કરું હો ભાઈ. એવા રમો છેલ્લા રાઉન્ડમાં એવા રમો તો માતાજી હોય રાજી થઈ જાય અને હું અહીંયા આવેલો હું રાજી થઈ જવા. આ છોકરામને એક લઈ લો. છોકરામને એક લઈ લો કર્યો. આપણે ગુજરાતમાં ફરેવર જીલણ્યું છે મારું આ. રે ને દારે એ મારી તરફ રે ને દારે માર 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 આ તમારી ગરિયાની દેવીના ધોળા દીધા આ તમારી ગલી શિકોતરના લીલાને દા લીલાને દા મારા
ગરબે ગરવા જાતા ગરવા જાતા ગરબે ગરવા જાતા મોરલી વાળો કનો મોરલી વાળો કનો મોરલી વાળો મોરલી વાળો કનો મોરલી હવે એક જેવું કરવાનું છે હા પ્યોર દેશી ભાઈઓ ભાઈઓ અયોધ્યાની માલપા રામ લક્ષ્મણ શત્રુઘ્ન ભરત ચારે ભાઈઓ પણ નવી જૂની પછી કઈ માતાજી જયારે રામને વનવાસ દેવાનો તૈયાર થાય ને રામને વનવાસ દેવાનો તૈયાર થયો પછી આજ નામ ભાઈ કહેવાય હા આને નામ ભાઈ કહેવાય ઓલા બે હતા એ મોસાળમાં જતા શત્રુઘ્ન ને ભરત અને લક્ષ્મણ અને રામ બે અયોધ્યામાં હતા પછી કઈ માતાજીએ વનવાસ આપ્યો રામને રામ કે કાંઈ વાંધો નહીં પછી રામની યારે સીતા માતાજી અને લક્ષ્મણ તૈયાર થયા આ ભાઈ નકર ઘણા ક્યાંક ભલા વનવાસ આપણા ભાગમાં તો બધું આવે ને હા અત્યારે એ ભાઈ છે અને પછી સમયની માલપા રામ ને લક્ષ્મણ અને સીતા માતાજી જયારે વનમાં હાલી નીકળ્યા તારે શું કહે છે રામે વનમાં હાલા મેરા ભાઈઓ રામે વનમાં હાલા મેરા ભાઈઓ રામે વનમાં હાલા મેરા ભાઈઓ રામે વનમાં હાલા મેરા ભાઈઓ
હા મિત્રો, મારી વાણીને વિશ્રામ દે, પ્રભાતી કરું છું, 4 વાગી ગયા છે. બોલું ચાલુ માફ કરજો. આપ પેટી આપ કરી પેટી આપ.